હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજના વિડીયોમાં આપણે એક ઇન્ટરેસ્ટિંગ વૈજ્ઞાનિક સિદ્ધાંત ઉપર વાત કરવાના છીએ અને એના માટે આપણે એક એક્સપેરિમેન્ટ બી કરશું. પણ એના પહેલાં મારો એક સવાલ છે. તમે કોઈથી વિચાર્યું છે કે જ્યારે એક શિપ દરિયામાં જાય છે ત્યારે એના ઉપર હજારો લાખો ટન જેટલું વજન હોય છે, છતાં પણ એ ડૂબતી નથી. અને ઘણીવાર આપણે એક નાનો એવો પથ્થર પાણીમાં નાખીએ છીએ તો બી એ ડૂબી જાય છે. તો એનું રીઝન શું? કેમ આટલા વજનવાળી શિપ બી નથી ડૂબતી અને નાનો પથ્થર છે એ ડૂબી જાય છે? આની પાછળ જે બળ કામ કરે છે એ બળને આપણે કહીએ છીએ બોયન્સી ફોર્સ અથવા તો ઉત્પ્લાવક બળ. અને આની પાછળનો જે વૈજ્ઞાનિક સિદ્ધાંત છે એને આપણે કહીએ છીએ આર્કિમિડીઝ પ્રિન્સિપલ. બોયન્સી ફોર્સ અથવા તો ઉત્પ્લાવક બળને આપણે આ રીતે સમજી શકીએ છીએ કે જ્યારે કોઈ પણ પદાર્થ પાણીમાં આંશિક રીતે અથવા સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તે તેના વજનના કારણે પાણીને વિસ્થાપિત કરે છે, એટલે કે પાણીને ડિસ્પ્લેસ કરે છે. ત્યારે આ પદાર્થ ઉપર પાણી દ્વારા ઉપરની દિશામાં બળ લાગે છે અને આ બળ પદાર્થ દ્વારા વિસ્થાપિત પાણીના કુલ કદમાં સમાઈ શકે એટલા પાણીના વજન જેટલું હોય છે. ફોર એક્ઝામ્પલ, જો પાણીમાં હું એક ક્યુબ ડૂબાડું અને ક્યુબ છે એનું પરિમાણ છે એ 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર હોય, એટલે કે એનું ટોટલ ઘનફળ 1 સેન્ટીમીટર ક્યુબ જેટલું છે. તો એ ક્યુબમાં જેટલું પાણી સમાય, જેમ કે 1 સેન્ટીમીટર ક્યુબના સમઘનમાં સમાઈ શકે એટલા પાણીનું વજન 1 ગ્રામ જેટલું હોય. એટલે જ્યારે હું આ ક્યુબને પાણીમાં ડૂબાડીશ તો એના ઉપર 1 ગ્રામ જેટલું વજન ઉપરની દિશામાં લાગશે. હવે જો આ ક્યુબ છે એનું પોતાનું વજન જો 1 ગ્રામ કરતાં વધારે હશે તો એ ડૂબી જશે, અને જો એનું વજન 1 ગ્રામ કરતાં ઓછું હશે તો એ પાણીની ઉપર તરશે. આપણે એક એક્સપેરિમેન્ટ કરીએ. અહીંયા મારી પાસે એક પેન્સિલ છે અને એક પેન છે. હવે આ જે પેન્સિલ છે અને પેન છે એનો બંનેનો આકાર અને સાઇઝ ઓલમોસ્ટ સેમ છે. તો હું શું કરીશ કે આ બંનેને પાણીમાં એકસાથે ડૂબાડીશ. બરાબર? પાણીમાં હું ડૂબાડીને મૂકું છું તો તમે જોશો કે પેન્સિલ છે એ ઉપર આવી ગઈ અને પેન છે નીચે રહી ગઈ. આવું કેમ થયું હશે? તો આવું એટલા માટે થયું કે જ્યારે આ બંને ઓબ્જેક્ટને મેં પાણીમાં ડૂબાડ્યા ત્યારે બંને ઓલમોસ્ટ સેમ જગ્યા રોકી. બંને રોકેલી જે પાણીની જગ્યા છે ઓલમોસ્ટ સેમ હતી. એટલે એ જે જગ્યામાં જેટલું પાણી સમાય એટલા કદ એટલા પાણીના વજન જેટલો ફોર્સ બંને ઓબ્જેક્ટ ઉપર ઉપરની દિશામાં લાગ્યો. હવે અહીંયા પેન્સિલનું પોતાનું વજન ઓછું છે, એટલે આ પેન્સિલ પર નીચેની દિશામાં લાગતું જે બળ છે એ ઓછું છે અને ઉપરની દિશામાં લાગતું બળ છે એ વધારે છે. એટલે પેન્સિલ છે ઉપરની બાજુ આવી ગઈ અને જે પેન છે એ પેનનું વજન જે છે એ થોડુંક વધારે છે, એટલે એનામાં નીચેની દિશામાં લાગતો ફોર્સ છે બળ છે એ વધારે છે અને એના જ લીધે એ નીચે બેઠી. તો એવી જ રીતે જ્યારે કોઈ એક શિપ ડિઝાઇન થાય છે, શિપ જ્યારે બનાવવામાં આવે છે તો એ શિપની નીચેનો જે ભાગ છે એ એવી રીતે ડિઝાઇન કરવામાં આવે છે કે જ્યારે શિપ પાણીમાં જાય અને એ પાણીમાં જ્યારે એનો નીચેનો ભાગ ઉતરે, જ્યારે એનો નીચેનો ભાગ પાણીમાં ડૂબે ત્યારે એ જેટલું બી પાણી રોકે એ પાણીનો વજન જેટલો ફોર્સ જ્યારે શિપ ઉપરની દિશામાં લાગે તો એ જે ફોર્સ છે એ શિપના ટોટલ વજન કરતાં વધારે હોવો જોઈએ. તો એ ફોર્સ છે એ ઉપરની દિશામાં લાગતો ફોર્સ જ્યારે વધારે હોય તો શિપ છે ડૂબશે નહીં પણ તરશે. આવી જ રીતે તમે અલગ અલગ ઓબ્જેક્ટ સાથે એક્સપેરિમેન્ટ કરી શકો છો. જેમ કે ગ્લાસ છે, એવી જ રીતે તમે પથ્થર સાથે કે અલગ અલગ પદાર્થ સાથે આ વસ્તુ ટ્રાય કરી શકો છો ઘરે, અને તમે જોઈ શકો છો કે કઈ વસ્તુ ડૂબે છે, કઈ વસ્તુ તરે છે. અને તમે પોતાની કાગળની મદદથી એક હોડી બી બનાવી શકો છો અને એની ડિઝાઇન ચેક કરી શકો છો કે એ જે હોડી છે એ તમે પ્રોપરલી અગર જો ડિઝાઇન કરી હશે તો એ તરશે અને નહીં તો એ ડૂબી જશે. તો એ ટાઈપની એક્ટિવિટી તમે ઘરે કરી શકો છો. ઓકે, તો ઓલ ધ બેસ્ટ એન્ડ ગુડ બાય.